चलो मारा वाला विद्यार्थी मित्रों, चैप्टर 5 માં આગળ જઈએ। સૌથી છેલ્લે આપણે ઘર્ષણ જે છે ઘર્ષણ પૂરું કર્યું છે। હવે આજે આપણે કેન્દ્ર ગામી બળની ચર્ચા કરીએ। વિદ્યાર્થી મિત્રો, આ જે પોઈન્ટ જે છે ચેપ્ટર નંબર 4 માં પણ આવી ગયેલો જ છે। અહીંયા આગળ આપણે ફરીથી એની ચર્ચા કરવાની છે કે કેન્દ્ર ગામી બળ અને કેન્દ્ર ગામી પ્રવેગ કોને કહેવાય। तो विद्यार्थी मित्रों, आर त्रिज्या ना वर्तुलाकार पथ पर, आर त्रिज्या ना वर्तुलाकार पथ पर वी जेटली नियमित झड़प थी गति करता एम दळना पदार्थ माटे जो आपणे वात करीए, एम दळना पदार्थ माटे आर त्रिज्यानो वर्तुळाकार पथ, दाखला तरीके आर त्रिज्यानो वर्तुळाकार पथ छे जेनी त्रिज्या केटली छे कैपिटल आर जेटली, तो आर त्रिज्या जेटला आर त्रिज्याना वर्तुळाकार पथ पर वी जेटली नियमित झड़प थी ए आ रीते विषम घड़ी दिशामा वी जेटली झड़प थी गति करी रह्यो छे। तो आवा एम दळना पदार्थ माटे आपणे वात करवी छे तो एना माटे केन्द्रगामी प्रवेग बराबर त्रिज्यावर्ती प्रवेग। आ जे प्रवेग छे केंद्र तरफ होय छे माटे एने आपणे केन्द्रगामी, केन्द्र ने अंग्रेजी में कहीशुं सेंटर माटे सी, एने ज आपणे त्रिज्यावर्ती प्रवेग तरीके पण ओळखीए छीए। त्रिज्या एटले रेडियस माटे आर इज इक्वल टू वी स्क्वेर अपॉन आर, केटला वी स्क्वेर अपॉन आर। आ जे प्रवेग छे हमेशा केन्द्र तरफ लागतो होय, आ प्रवेग हमेशा कई तरफ तो के केंद्र तरफ, आ केंद्र तरफ लागतो होय एने आपणे केन्द्रगामी प्रवेग कहीए छीए। अने केन्द्रगामी प्रवेग जेने दर्शावीए एसी, तो केन्द्रगामी प्रवेग बराबर त्रिज्यावर्ती प्रवेग बराबर विस्कर्षणात। पण विद्यार्थी मित्रों, चेप्टर नंबर 7 चाक गति छे जेमां आपणे एक सूत्र भणीशुं, रेखीय वेग अने कोणीय वेग वच्चेनो संबंध दर्शावतो सूत्र वी बराबर ओमेगा। वी बराबर केटला ओमेगा, चलो वी बराबर ओमेगा आर, अने बन्ने बाजु हुं वर्ग करी दो तो वी स्क्वेर बराबर केटला ओमेगा स्क्वेर आर स्क्वेर, अहींया छेदमां आर छे तो भाग्य आर करी दो, एक एक आर केन्सल थई जाय तो ओमेगा स्क्वेर इंटू आर। एटले के जो तमारे कोणीय वेग अथवा तो कोणीय झड़पनी सापेक्षमां लखवुं होय तो सूत्र क्यों थी जैसे ओमेगा स्क्वेर इंटू आर, जे अपना माटे बहुज उपयोगी छे। तो केन्द्रगामी प्रवेग बराबर त्रिज्यावर्ती प्रवेग बराबर विस्कर्षण आर बराबर कोणीय झड़प अथवा कोणीय वेगना स्वरूप में लखे तो ओमेगा स्क्वेर इंटू आर। चलो हवे ए ज रीते केन्द्रगामी बल बराबर त्रिज्यावर्ती बल चलो केन्द्रगामी बल एफ सी त्रिज्यावर्ती बल एफ आर, ने बल नु सूत्र आपणे न्यूटन नी गति ना बीजा नियम में विद्यार्थी मित्रों भणी चुक्या छीए। केन्द्रगामी बल एफ, एफ बराबर एम ए, एफ एफ बराबर केटला एम ए, पण ए एटले केन्द्रगामी प्रवेग लेवानो, ने केन्द्रगामी प्रवेग केटलो छे विस्कर अपना, तो परिणाम स्वरूपे આગળ એમ ટૂંકમાં એમ વડે ગુણી દઈએ તો એમ વી સ્ક્વેર અપોન આર બરાબર એમ ઓમેગા સ્ક્વેર ઇન્ટુ કેટલા આર, તો કેન્દ્રગામી બળ જે આપણી થિયરી છે તો કેન્દ્રગામી બળ બરાબર ત્રિજ્યાવર્તી બળ બરાબર એમ વી સ્ક્વેર અપોન આર બરાબર એમ ઓમેગા સ્ક્વેર ઇન્ટુ આર। તો આ ત્રિજ્યાવર્તી પ્રવેગ છે, એ જ દિશામાં આપણને કેન્દ્રગામી બળ મળે,
માટે કેન્દ્રગામી બળ કેટલા એફ સી જ્યારે આવા આર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર વેગ વર્તુળાકાર પથ પર કોની દિશામાં હોય સ્પર્શકની દિશામાં એટલે વેગ આ દિશામાં જ્યારે કેન્દ્ર તરફ કેન્દ્રગામી પ્રવેગ અને કેન્દ્રગામી બળ જો પદાર્થ ગતિ કરતો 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 અહીંયા આગળ આવે અને જો અહીંયા આગળ આવે તો વેગ સ્પર્શકની દિશામાં એટલે આ દિશામાં આવશે જ્યારે પ્રવેગ તો કેન્દ્ર તરફ જ બળ પણ કેન્દ્ર તરફ એફ સી ચલો એ જ રીતે પદાર્થ ગતિ કરતો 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 એ અહીંયા આગળ આવે ગતિ કરતો કરતો અહીંયા આગળ આવે તો વેગ સ્પર્શકની દિશામાં જ્યારે પ્રવેગ કેન્દ્ર તરફ એ જ રીતે અહીંયા આગળ આવે તો વેગ સ્પર્શકની દિશામાં જ્યારે પ્રવેગ કેન્દ્ર તરફ અને બળ પણ કેન્દ્ર તરફ તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આ આકૃતિ ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે જ્યારે કોઈ પદાર્થ આ ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર ગતિ કરતો હોય તો એવા કિસ્સામાં વેગ સ્પર્શકની દિશામાં હશે જ્યારે કેન્દ્રગામી પ્રવેગ અને કેન્દ્રગામી બળ આ બંને કઈ તરફ હશે કેન્દ્ર તરફ હશે ના ઉદાહરણની વાત કરી દઈએ તો જ્યારે પણ આવો પદાર્થ આવા વર્તુળાકાર પથ પર ગતિ કરતો હોય તો એનામાં કયું બળ લાગે છે કેન્દ્રગામી બળ અને કેન્દ્રગામી બળ જુદા જુદા ઘટકો પૂરા પાડતા હોય છે દાખલા તરીકે એમ દળની કાર આ ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર વર્તુળાકાર પથ પર ગતિ કરે તો તેને ગતિ કરવા માટે જરૂરી કેન્દ્રગામી બળ ઘર્ષણ બળ પૂરું પાડે છે કોણ પૂરું પાડે છે વિદ્યાર્થી મિત્રો ઘર્ષણ બળ એટલે એને ગતિ કરવા માટે જરૂરી કેન્દ્રગામી બળ કોણ પૂરું પાડે છે ઘર્ષણ બળ એટલે કે કેન્દ્રગામી બળ બરાબર ઘર્ષણ બળ લઈ લેવાનું એ જ રીતે ન્યુક્લિયસની આસપાસ ઇલેક્ટ્રોનને ફરવા માટે અથવા તો ભ્રમણ કરવા માટે જરૂરી કેન્દ્રગામી બળ વિદ્યુતીય બળ પૂરું પાડે છે કોણ પૂરું પાડે છે વિદ્યુતીય બળ જેને કુલંબીય બળ પણ કહીશું ટૂંકમાં દાખલા ગણતરી વખતે તમારે લખી દેવાનું કેન્દ્રગામી બળ બરાબર કયું બળ વિદ્યુતીય બળ તો કે કુલંબીય બળ અને એ જ રીતે ધોરણ 11 ની અંદર તમારે ચેપ્ટર આવશે ગુરુત્વાકર્ષણ અને એની અંદર સૂર્યની આસપાસ ગ્રહોને ભ્રમણ કરવા માટે જરૂરી કેન્દ્રગામી બળ એ ગુરુત્વાકર્ષી બળ પૂરું પાડે છે કોણ પૂરું પાડે છે ગુરુત્વાકર્ષી બળ એટલે કે કેન્દ્રગામી બળ બરાબર કયું બળ થઈ જશે ગુરુત્વાકર્ષી બળ થઈ જશે તો આ રીતે કેન્દ્રગામી બળ અથવા તો ત્રિજ્યાવર્તી બળ ચલો ઝડપથી નોંધી લો પહેલા નવી અને અગત્યની થિયરી પરીક્ષા માટે બહુ જ અગત્યની બે માર્ક્સની અંદર પૂછાય છે સમતલ વક્રાકાર રસ્તા પર વાહનની મહત્તમ સલામત ઝડપનું સૂત્ર મેળવો હવે વિદ્યાર્થી મિત્રો આપણને સામાન્ય એવો અનુભવ હશે કે આપણે બરાબર સીધા રસ્તા ઉપર સાયકલ એક્ટિવા કે બાઇક લઈને જતા હોઈએ
त्यारे आपणे आपणी स्पीड वधारीए छीए, स्पीड वधारीए छीए, परंतु जेवो अचानक वळा टर्निंग पॉइंट वक्राकार रस्तो आवे छे तो ऑटोमेटिक तमारा जे हाथ छे तमारा हाथ ब्रेक ऊपर जाय छे। तमारू जे मगज छे मगज टेवायेलू छे कि जेवो वक्राकार वळांवाळो रस्तो आव्यो કે તરત જ સ્પીડ શું કરવાની છે ઘટાડવાની છે। મગજ ટેવાયેલો છે, મગજને આદેશ આપવાની જરૂર હોતી નથી। જેવો વળાંકવાળો રસ્તો આવ્યો કે તરત જ સ્પીડ શું થશે ઘટી જશે। તો એ વખતે તમારે એવા રસ્તા ઉપર મહત્તમ કેટલી સલામત ઝડપ રાખવી જોઈએ એનું આજે આપણે સૂત્ર મેળવીએ। તો અહીંયા આગળ આ વળાંકવાળો રસ્તો છે, વળાંકવાળા રસ્તા ઉપર આ એક એમ દળની કાર છે, વિચારી લેવાનું હો કાર છે, પછી એવું નહીં પૂછો સાહેબ કઈ કંપનીની કાર છે, કાર છે આપણા માટે ફિઝિક્સમાં અવેલેબલ છે, બરાબર છે। તો આ એમ દળની કાર આ ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર ગતિ કરી રહી છે આકૃતિમાં દર્શાવ્યા મુજબ, એમ દળની કાર કેપિટલ આર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર ગતિ કરી રહી છે। અને આ જે કાર છે જે ગતિ કરી રહી છે એના પર લાગતા બળો, કાર પર કેટલા બળો લાગી રહ્યા છે કાર પર લાગતા બળો, તો તમે આકૃતિમાં જોઈ શકો છો વજન બળ mg કઈ દિશામાં છે, અધો દિશામાં, તો નંબર એક વજન બળ mg કઈ દિશામાં, અધો દિશામાં। જ્યારે બરાબર જે રસ્તો છે રસ્તાની સપાટીને લંબ ઉપર તરફ લંબ બળ એમ, લંબ બળ એમ જે કઈ તરફ લાગી રહ્યું છે ઉપરની તરફ, કઈ તરફ, ઉપરની તરફ માટે તીર ઉપર તરફ દર્શાવ્યું છે। અને ત્રીજા નંબરમાં ઘર્ષણ બળ fs, નંબર ત્રણ ઘર્ષણ બળ બરાબર fs બરાબર μs ઇન્ટુ n, જે રસ્તો છે એ રસ્તાની સપાટીને સમાંતર, રસ્તાની જે સપાટી છે આ સપાટીને સમાંતર લાગી રહ્યું છે। હવે વિદ્યાર્થી મિત્રો આ જે કાર છે આ કાર ઉપર આટલા બળો લાગી રહ્યા છે, હવે આ જે કાર છે આ કાર ગતિ કરતી કરતી નથી હવામાં ઉડવાની કે નથી જમીનમાં દબાઈ જવાની, એટલે કે જે કાર છે એ કાર શિરોલંબ દિશામાં, કઈ દિશામાં, શિરોલંબ દિશામાં સંતુલનમાં છે। અને શિરોલંબ દિશામાં સંતુલનમાં હોય તો તમારે એના ઉપર તરફ લાગતા બળો અને નીચે તરફ લાગતા બળો બંને બળોને સરખાવી દેવાના, એટલે શિરોલંબ દિશાના સંતુલન માટે, શિરોલંબ દિશામાં સંતુલન માટે ઉપર તરફ લાગતું બળ છે એન, નીચે તરફ લાગતું બળ છે એમજી, માટે એન બરાબર કેટલા લખી દેવાના, એમજી લખી દેવાના। આને કહી દઉં પરિણામ નંબર એક, કારણ હંમેશા યાદ રાખવાનું કે ક્યારેય પણ કાર રસ્તા ઉપર ગતિ કરતી કરતી હવામાં નથી ઉડવાની, ક્યારે જમીનની અંદર પણ દટાઈ જવાની નથી, એટલે કે જે કાર છે એ શિરોલંબ દિશામાં કેવી છે, સંતુલનમાં છે, સ્થિર છે, માટે n બરાબર કેટલા લખી દેવાના, mg ઉપરની દિશામાંનું બળ બરાબર નીચેની દિશામાંનું બળ। ચલો હવે શિરોલંબ દિશાની વાત થઈ ગઈ, હવે આપણે વાત કરીએ સમક્ષિતિજ દિશા, અને સમક્ષિતિજ દિશામાં કેન્દ્ર તરફ લાગતું ઘર્ષણ બળ, હવે આ જે ઘર્ષણ બળ છે એ ઘર્ષણ બળ એ જરૂરી અને કેન્દ્રગામી બળ પૂરું પાડે છે, માટે આનાથી અગાઉના થિયરીમાં કીધું એ પ્રમાણે કારને વક્રાકાર માર્ગે ગતિ કરવા માટે
जरूरी केंद्रगामी बल कौन पूरु पाड़े छे? घर्षण बल पूरु पाड़े छे। कौन पूरु पाड़े? घर्षण बल। ने जो घर्षण बल विद्यार्थी मित्रों पूरु पाड़तु होय तो माटे केंद्रगामी बल अथवा तो घर्षण बल बराबर केंद्रगामी बल घर्षण बल एफ एस केंद्रगामी बल एफ सी और एफ सी बराबर कितना याद करो एम वी स्क्वेर अपॉन कितना आर आना थे अगर आपने पढ़े चुके हैं तो आम समक्षितिज दिशा ने जो बात करूं तो समक्षितिज दिशा में घर्षण बल बराबर केंद्रगामी बल घर्षण बल इतना एफ एस केंद्रगामी बल इतना एफ सी एफ सी ने सूत्र एम वी स्क्वेर अपॉन कितना आर परंतु जे कार छे ए कार नी महत्तम सलामत जड़ माटे एफएस એટલે કે ઘર્ષણ બળ લેસ ધેન ઓર ઇક્વલ ટુ એમવી સ્ક્વેર અપોન આર હવા જો આ શરત યાદ રાખવી પડશે એટલે કે ઘર્ષણ બળનું મૂલ્ય એમવી સ્ક્વેર અપોન આર એટલે કે કેન્દ્રગામી બળના મૂલ્ય જેટલું અથવા તેના કરતા નાનું હોવું જોઈએ જો એના કરતા વધી જશે તો આ કાર જે છે એ કાં તો કેન્દ્ર તરફ ઘૂસે જાય અથવા તો કેન્દ્રથી દૂર એટલે કે બહારની તરફ ફેંકાઈ જાય એટલે કે ઘર્ષણ બળનું મૂલ્ય લેસ ધેન ઓર ઇક્વલ ટુ એમવી સ્ક્વેર અપોન આર જેટલું થવું જોઈએ જો એના જેટલું હશે તો પણ કાર સલામત રીતે ઝડપથી ગતિ કરી શકશે એટલે કે આપણું જે સૂત્ર છે એફએસ એફએસ બરાબર એફસી બરાબર એમવી સ્ક્વેર અપોન આર જો ઘર્ષણ બળ એમવી સ્ક્વેર અપોન આર જેટલું હોય તો પણ કાર સલામત રીતે ગતિ કરી શકશે પણ એની અંદર જો ઘર્ષણ બળનું મૂલ્ય વધે તો કેન્દ્રગામી બળનું મૂલ્ય પણ વધે બંને ઇક્વલ હોવા જોઈએ અને આવા કિસ્સાની અંદર જો એફએસ બરાબર એફએસ મેક્સિમમ થાય અને એફએસ મેક્સિમમ બરાબર કેટલા તો કે μs ઇન્ટુ n μs ઇન્ટુ n પણ જોઈ લો મિત્રો n n બરાબર કેટલા mg તો જ્યાં n બરાબર કેટલા mg લઈ લો તો માટે fs બરાબર fs મેક્સિમમ બરાબર μs ઇન્ટુ mg તો એવા કિસ્સામાં પણ ઝડપ વધીને કેટલી v મેક્સિમમ કેટલી v મેક્સિમમ તો સમીકરણ બે પરથી સમીકરણ બે જેમાં fs આ fs બરાબર fs મેક્સિમમ બરાબર કેટલા μs ઇન્ટુ mg ઇઝ ઇક્વલ ટુ mv સ્ક્વેર અપોન r પણ v ની જગ્યાએ કેટલા v મેક્સિમમ તો mv મેક્સિમમ સ્ક્વેર અપોન r m m કેન્સલ થઈ જશે વિદ્યાર્થી મિત્રો માટે v સ્ક્વેર મેક્સિમમ બરાબર μs ઇન્ટુ rg વર્ગમૂળ લઈ લો તો v મેક્સિમમ બરાબર વર્ગમૂળમાં μs ઇન્ટુ rg આ મહત્તમ સલામત ઝડપ વક્રાકાર માર્ગે જો તમારે જવું હોય તો એના માટે તમારી ઝડપે કોના ઉપર આધાર રાખે છે તો કે μs μs એટલે સ્થિત ઘર્ષણાંક r r એટલે ત્રિજ્યા અને જે g એટલે કે ગુરુત્વીય પ્રવેગ પણ આની અંદર ક્યાંય જે કાર છે કારનું દળ આવતું નથી એટલે કે તમે વક્રાકાર માર્ગ ઉપર સાયકલ લઈને જાઓ ફોર વ્હીલર કાર લઈને જાઓ એક્ટિવા લઈને જાઓ બાઇક લઈને જાઓ કે પછી ટ્રક લઈને જાઓ બધા માટે મહત્તમ સલામત ઝડપનું સૂત્ર તો આ જ છે કારણ કે એના દળ ઉપર આધારિત નથી અહીં મહત્તમ ઝડપ એ પદાર્થના દળ
કૌંસમાં પદાર્થના દળ એટલે કે કારના દળ પર આધારિત નથી. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો બે ગુણ માટે બહુ જ અગત્યની થિયરી. બરાબર વ્યવસ્થિત બે થી ત્રણ વખત લખજો, સરળતાથી યાદ રહી જશે અને પરીક્ષા માટે બહુ જ અગત્યની થિયરી છે. ચલો ઝડપથી નોંધી લો. ત્યારે એક અગત્યની થિયરી ભણવા માટે જઈએ. ઢોળાવાળા વક્રાકાર રોડ પર મહત્તમ સલામત ઝડપનું સૂત્ર. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ ઢોળાવવાળો વક્રાકાર રોડ છે અને ઢોળાવવાળો વક્રાકાર આપણે કોઈ બ્રિજની ઉપર ચડી રહ્યા હોઈએ અથવા તો ઉતરતા હોઈએ, અને બ્રિજ ઉપર ચડતા હોઈએ અથવા તો ઉતરતા હોઈએ તો તે આપણે કોઈક ઢાળ ઉપર ચડી રહ્યા છીએ. પરંતુ જો ઢોળાવવાળો વક્રાકાર માર્ગ હોય તો એવા કિસ્સાની અંદર આ જે રસ્તો છે સમક્ષિતિજ છે. આ રસ્તો કેવો છે? સમક્ષિતિજ. જો ઢાળવાળો હોય તો આ રીતે હોય, પરંતુ ઢોળાવવાળો હોય તો આ રસ્તો અહીંયાથી આ રીતે હોય. ઢોળાવવાળો કેવો હોય? ઢોળાવવાળો વક્રાકાર. વક્ર તો છે જ, પણ આ રીતે ઢોળાવવાળો છે. અને આ રીતે ઢોળાવવાળા વક્રાકાર માર્ગ ઉપર મહત્તમ સલામત ઝડપનું સૂત્ર શોધવું છે. આપણે અંબાજી જતા હોઈએ તો અંબાજીમાં ત્રિશુળિયા ઘાટવાળો જે રસ્તો છે જેનો માર્ગ ઢોળાવવાળો વક્રાકાર છે, માઉન્ટ આબુ જતા હોઈએ તો એનો રસ્તો પણ ઢોળાવવાળો વક્રાકાર છે, તો એવા માર્ગની આપણે વાત કરવી છે. તો હવે અહીંયા આગળ આપણે આવો એક ઢોળાવ લીધો છે જેનો ઢોળાવ કોણ કેટલો છે? થીટા છે. આ થીટા જેટલા ઢોળાવ કોણ ઉપર આ એક વાહન જેનું દળ કેટલું છે એમ પાછળ ઘસાય એને પડાતો નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ વાહનના વાહનમાં રસ છે. વાહન કેવું છે એમાં રસ નથી. પૈડા છે કે નહીં? પૈડા છે જ. તો અહીંયા આગળ આવા કિસ્સાની અંદર આ જે વાહન છે એ ગતિ કરી રહ્યું છે. તો આકૃતિમાં થીટા જેટલા ઢોળાવવાળા વક્રાકાર માર્ગ પર એમ દળનું વાહન ગતિ કરી રહ્યું છે અથવા તો ગતિ કરી રહ્યું છે. તો આ જે વાહન છે વાહન પર લાગતા બળો, વાહન આ વાહન પર લાગતા બળો ને વાહન પર લાગતા બળો નંબર એક દેખાય છે વજન બળ એમજી અધો દિશામાં. વજન બળ એમજી કઈ તરફ? અધો દિશામાં, નીચેની તરફ. ચલો નંબર બે, સપાટીને લંબ લંબ બળ કેપિટલ એન. વિદ્યાર્થી મિત્રો, આ જે સપાટીને લંબ જે લંબ બળ છે એ લંબ બળ, દાખલા તરીકે આ સપાટી છે જમીનની સપાટી, આને હું સમાંતર એક્સ અક્ષ આને લઈ લઉં, એને લંબ વાય અક્ષ લઈ લઉં, તો આ જે પદાર્થની સપાટીની જે લંબ બળ છે એ સમતલમાં આવેલું છે. ક્યાં આવેલું છે? સમતલમાં. અને સમતલમાં આવેલું હોય તો આપણે એના શું લેવા પડે? ઘટકો લેવા પડે. એટલે અહીંયા આગળ આપણે જે લંબ બળ છે એના શું લેવા પડશે? ઘટકો લેવા પડશે. અને ઘટકો લઈએ તો જુઓ, આ સપાટી છે બરાબર, એને સમાંતર આ છે, આને સમાંતર આ, ચલો એ જ રીતે આ છે, આને સમાંતર આ છે. તો હવે આ બે વચ્ચેનો ખૂણો, આ બે વચ્ચેનો ખૂણો થીટા છે. તો એ જ રીતે આ બે વચ્ચેનો જે ખૂણો છે, આ સપાટી અને આ સપાટી, આ બે સપાટી વચ્ચેનો જે ખૂણો છે આ ખૂણો કેટલો થશે? થીટા થશે. કેટલો થઈ જશે? થીટા જેટલો. યાદ રાખીશું કે હંમેશા લંબ વચ્ચેનો જે ખૂણો છે આ ખૂણો
કેટલો થાય થીટા જેટલો સરખો જ થાય તો સ્વાભાવિક છે કે આ છે બરાબર એ જ રીતે આ છે તો બરાબર એ જ રીતે આ છે તો આ બંને વચ્ચેનો જે ખૂણો છે આ ખૂણો કેટલો થઈ જશે થીટા જેટલો થઈ જશે ટૂંકમાં આ બે વચ્ચેનો ખૂણો થીટા આ ખૂણો પણ કેટલો થીટા અને ચેપ્ટર નંબર 4 n નો ખૂણો થીટા થીટાની પાસેનો ઘટક પાસેનો ઘટક n cos થીટા પાસેનો ઘટક cos જ્યારે n નો ખૂણો ખૂણાની સામેનો ઘટક લા ઘટક પણ એને આપણે અહીંયા આગળ દર્શાવીએ તો આ ઘટક n sin તો આ જે ઘટક છે એ ઘટક પણ કેટલો થઈ જાય n sin થીટા ટૂંકમાં લંબબળના કેટલા ઘટકો બે એક ઘટક થઈ ગયો n cos થીટા બીજો ઘટક થઈ ગયો n sin થીટા હવે આવા જે ઘટકો છે એ ઘટકોને આપણે અહીંયા આગળ દર્શાવતા રહીએ દાખલા તરીકે આ ઘટક n cos થીટા જે y અક્ષની દિશામાં છે એટલે જોડે જોડે એનો FBD ફ્રી બોડી ડાયાગ્રામ તૈયાર થાય n cos થીટા જો આ ઘટક n sin થીટા તો આ ઘટક કયો n sin થીટા અધો દિશામાં વજન પણ mg તો અધો દિશામાં વજન બળ mg આવી ગયું ચલો નંબર 3 ઘર્ષણ બળ F અને ઘર્ષણ બળ તો વિદ્યાર્થી મિત્રો આ સપાટી છે ઘર્ષણ બળ હંમેશા સપાટીને સમાંતર તો આ સપાટીને સમાંતર એ આ ઘર્ષણ બળ ઘર્ષણ બળ F અને હવે જો આ ખૂણો થીટા છે તો આ જો આમ અને જો આ ખૂણો થીટા હોય તો આ જે ખૂણો છે આ ખૂણો પણ કેટલો થઈ જાય થીટા યુગ્મ કોણના માપ સરખા આને તમારે અહીંયા આગળ વિચારી લેવાનું તો આમ થઈ જશે આમ આ થીટા તો આ પણ થીટા તો ઘર્ષણ બળ F નો ખૂણો થીટા થીટાની પાસેનો ઘટક એટલે આ ઘટક તો આ ઘટક કેટલો થઈ જાય F cos થીટા ઘર્ષણ બળ F નો ખૂણો થીટા થીટાની પાસેનો ઘટક F cos જ્યારે સામેનો ઘટક એટલે આ ઘટક આ થીટા ની સામેનો ઘટક એટલે આ ઘટક એને હું અહીંયા આગળ દર્શાવી દઉં અહીંયા આગળ F sin થીટા તો ઘર્ષણ બળ F F ના પણ કેટલા ઘટકો વિદ્યાર્થી મિત્રો બે ઘટકો એક ઘટક F cos થીટા બીજો ઘટક F sin થીટા તો એને અહીંયા આગળ હું દર્શાવી દઉં આ એક ઘટક F cos થીટા F cos થીટા જ્યારે આ ઘટક F sin થીટા જો તમારે લંબળને અહીંયા આગળ દર્શાવવું તો તમે અહીંયા આગળ દર્શાવી શકો છો આ લંબળ n આ લંબળ n જેનો ખૂણો કેટલો હતો થીટા ચલો એ જ રીતે આ ઘર્ષણ બળ F એ આ ઘર્ષણ બળ F ને એનો આ ખૂણો કેટલો છે થીટા જેટલો છે પરંતુ આપણે એના ઘટકોની અંદર રસ છે તો હવે અહીંયા આગળ આપણે આના ઉપરથી આ FBD રજૂ કરી દીધો છે પદાર્થ ઉપર એના ગુરુત્વ કેન્દ્ર પર લાગતા બધા જ બળો એક જ ડાયાગ્રામની અંદર આવી ગયા છે તો હવે સૌથી પહેલા આ પદાર્થ ગતિ કરતો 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 હવામાં પણ ઉડી નથી જવાનો અને નીચે પણ જમીનમાં પણ દટાઈ જવાનો નથી તો શિરોલંબ દિશાના સંતુલન માટે શિરોલંબ દિશાના સંતુલન માટે અને શિરોલંબ દિશાના સંતુલન માટે ઉર્ધ્વ દિશામાં લાગતા બળો બરાબર અધો દિશામાં લાગતા બળો ઉર્ધ્વ દિશામાં લાગતા બળો n cos થીટા જ્યારે અધો દિશામાં લાગતા બળો બે છે તો એનો શું કરી દો સરવાળો તો n cos થીટા બરાબર f sin થીટા પ્લસ mg ઉર્ધ્વ દિશામાં ના બળો બરાબર અધો દિશામાં ના બળો અધો દિશામાં બે બળો છે બંનેનો શું કરી દો સરવાળો કરી દો અહીંયાથી હું mg ને કર્તા બનાવી દઉં તો mg બરાબર f sin થીટા બાજુ આવી જશે
tan cos theta plus f sin theta नंबर एक, तो mg बराबर कितना n cos theta प्लस f sin theta, चलो हवे शिरोलंब दिशा नी तो बात थई गई छे, हवे आपणे समक्षिती दिशा नी वात करी, आ दिशा नी वात करी विद्यार्थी मित्रों, तो याद करो वाहन ने वक्राकार मार्गे गति करवा माटे जरूरी केंद्रगामी बल कोण पूरु पाड़े छे, घर्षण बल, पण अहीं घर्षण बल ना आपणे बे घटको मळशे, એટલે f cos theta અને n sin theta, એટલે બંનેનો શું કરી દઈએ સરવાળો, અહીં वाहन ने वक्राकार मार्गे गति करवा माटे जरूरी केंद्रगामी बल f cos theta प्लस n sin theta n sin theta plus f cos theta पूरु पाड़े छे, जो ए पूरु पाड़तु हुए तो माटे केंद्रगामी बल बराबर n sin theta plus f cos theta। चलो विद्यार्थी मित्रों, केंद्रगामी बल એટલે mv स्क्वायर अपॉन r n sin theta प्लस f cos theta, आने समीकरण नंबर बे कही दिए, અને આ આપણે કઈ સમક્ષિત દિશામાંની વાત થઈ ગઈ, અને બે સમીકરણ મળી જાય તો સમીકરણ બે ભાગ્યા સમીકરણ એક કરતા સમીકરણ બે ભાગ્યા સમીકરણ એક કરતા, તો સમીકરણ બે અને સમીકરણ એક ડાબી ભાગ્યા ડાબી, તો માટે mv સ્ક્વેર अपॉन आर एम जी छे भाग्या एम जी बराबर एन साइन थीटा प्लस एफ कॉस थीटा छेद मा जमणी ना छेद मा जमणी, एटले एन कॉस थीटा प्लस एफ साइन थीटा जो एम एम कैंसल वी स्क्वायर अपॉन आर जी बराबर एन साइन थीटा प्लस एफ कॉस थीटा भाग्या एन कॉस थीटा प्लस एफ साइन थीटा। हवे घर्षण बल, जो घर्षण बल नुं मूल्य वधतु जाय तो झड़प पण वधे, तो एफ बराबर एफ एस मेक्सिमम बराबर म्यू एस इंटू एन, म्यू एस इंटू एन, तो v बराबर v मैक्सिमम, टूंक में અહીંયા આગળ f f f ની જગ્યાએ કેટલા લખી દો μ s into n, અને v ની જગ્યાએ કેટલા લખી દો v મેક્સિમમ, માટે v મેક્સિમમ સ્ક્વેર અપોન r g ઇઝ ઇક્વલ ટુ n sin થીટા f ની જગ્યાએ μ s into n cos થીટા, ચલો છેદમાં n cos થીટા, f ની જગ્યાએ μ s into n sin થીટા। હવે અહીંયા પણ n છે ને અહીંયા પણ n છે, અહીંયા પણ n છે ને અહીંયા પણ n છે, તો જે જમણી બાજુના જે પદો છે એમાંથી n કોમન લેતા અને n કોમન લેતા તથા અંશ અને છેદને cos થીટા
वडे कितना बड़े कॉस थीटा बड़े। चलो एन कॉमन ले लो, साथ साथ आरजी ने सामे ले जाओ, आरजी सामे आ गया। चलो आ पद, आ पद माथी आ एन कॉमन ले लो, छेद माथी पण एन कॉमन ले लो, आ एन कॉमन आ गया अंश ने छेद माथी। चलो अंश ने छेद ने कॉस थीटा वडे भागी दो, तो आ साइन थीटा भाग्या कॉस थीटा। चलो आ म्यू एस कॉस थीटा भाग्या कॉस थीटा। चलो छेद में एन बाहर निकल गया, कॉस थीटा भाग्या कॉस थीटा। चलो म्यू एस साइन थीटा भाग्या कॉस थीटा। चलो आ एन एन कैंसल दे जैसे साइन अपॉन कॉस टेन। माटे वी स्क्वायर मैक्सिमम इज इक्वल टू आर जी ब्रैकेट मा साइन अपॉन कॉस टेन थीटा प्लस कॉस थीटा कैंसल म्यू एस वत से छेद मा कॉस थीटा कैंसल वन वत से माइनस साइन अपॉन कॉस टेन थीटा, तो माइनस म्यू एस टेन थीटा। हमें बनने बाजू वर्गमूल ले लीए तो वी मैक्सिमम बराबर वर्गमूल में आर जी ब्रैकेट में टेन थीटा प्लस म्यू एस अपॉन वन माइनस म्यू एस टेन थीटा। तो आ रीते आपने महत्तम सलामत चढ़क न सूत्र मिली गयु वी मैक्सिमम, वी मैक्सिमम बराबर वर्गमूल में आर जी ब्रैकेट में टेन थीटा प्लस म्यू एस अपॉन वन माइनस म्यू एस इंटू टेन थीटा, जे अपना माटे अगत्यनो सूत्र छे विद्यार्थी मित्रों। नंबर बे, आ सूत्रनी अंदर पण क्यांय तमने पदार्थनुं दळ देखाय छे नथी, तो आम आम उपरोक्त झड़प पण पदार्थ अथवा तो वाहन ना दळ पर आधारित नहीं। चलो फरी देखो कर विद्यार्थी मित्रों, अहीं आगळ तमारे सौथी अगत्यनो घटको जे छे घटको पाड़वाना छे, अने एना माटे तमारे आकृति में आने समांतर एक्स दोरी देवानी, एने लंबाई दोरी देवानी, अने पछी लंबाई अने समतल में जे समतल में एना शुं पाड़वा पड़े घटको, खूणो थीटा थीटानी पासेनो घटक एन कॉस, सामेनो घटक एन साइन, पण एने आपणे अहींया आगळ दर्शाव्यो एन साइन, एटले घर्षण बळ एफ। एफ पण क्यां छे समतल में, तो एफ नो खूणो थीटा थीटानी पासेनो घटक एफ कॉस, आ थीटानी सामेनो घटक एफ साइन, पण एने आपणे अहींया आगळ दर्शावी दीधो, अने एना माटेनो एफबीडी अहींया आगळ आपणे दोरी दीधो छे। पछी तो मात्र शिरोलंब दिशाना संतुलननी वात करवानी, एना पछी एक समीकरण मळशे समक्षितिज दिशा माटे केन्द्रगामी बळ कोण पूरू पाडशे, तो आ बे घटकोनो सरवाळो n sin θ + f cos θ, અને એના ઉપરથી બીજું સમીકરણ મળશે, પછી માત્ર સાદરૂપ આપીએ એટલે આપણને આ ઝડપનું સૂત્ર મળી જશે। તો આપણ પરીક્ષા માટે અગત્યની થિયરી છે વ્યવસ્થિત બે થી ત્રણ વખત લખશો તો આવડી જશે, ઝડપથી નોંધી લો ત્યારે ઓપ્ટિમમ ઝડપ જેને આપણે v0 સંજ્ઞા વડે દર્શાવીશું। તો હમણાં જ આપણે ઢોળાવવાળા વક્રાકાર માર્ગ ઉપર महत्तम सलामत झड़प नो सूत्र बनी गया v मैक्सिमम बराबर वर्गमूल में r g ब्रैकेट में म्यू एस प्लस टेन थीटा छेद में वन माइनस म्यू एस इंटू केटला
टेन थीटा। हवे आ जे ढोळावाळो वक्राकार मार्ग छे, छे तो ढोळावाळो वक्राकार, पण ए एकदम लिस्सो होय, अने लिस्सो लिस्सा ढोळावाळा वक्राकार मार्ग पर एनो स्थित घर्षणांक म्यू एस बराबर केटला जीरो, अने म्यू एस बराबर जीरो त्यारे तमने झड़प महत्तम झड़प थी कंईक अलग झड़प मळे, जेने आपणे वी जीरो संज्ञा एटले ऑप्टिमम झड़प वडे दर्शावीए छीए। तो आ मूकी दईए एनी अंदर, तो वी जीरो बराबर वर्गमूळमां आर जी ब्रेकेट मां म्यू एस जीरो प्लस टेन थीटा छेद मां वन माइनस म्यू एस जीरो एटले आ ऊपर जीरो थई जाय। चलो हवे वन माइनस जीरो एटले वन, टेन थीटा भाग्या वन एटले टेन थीटा, तो वी जीरो बराबर वर्गमूळ मां आर जी इंटू केटला टेन थीटा। એટલે ઓપ્ટિમમ ઝડપ જે છે એ ઓપ્ટિમમ ઝડપનું સૂત્ર મળી ગયું, અને ઘણી વખત આપણને એક ગુણની અંદર ઓપ્ટિમમ ઝડપ પણ પૂછે છે, તો એનું સૂત્ર આપણે યાદ હોવું જોઈએ, આર જી ટેન થીટા, જ્યાં આર એટલે વક્રાકાર માર્ગની ત્રિજ્યા, જી એટલે ગુરુત્વીય પ્રવેગ, ટેન થીટા થીટા એટલે ઢોળાવ કોણ, અને આવા ઢોળાવવાળા રસ્તા ઉપર જો તમારી ઝડપ એ ઓપ્ટિમમ ઝડપ કરતાં ઓછી હોય તો જે ઘર્ષણ બળ છે એ ઢાળની કઈ તરફ લાગે, ઉપર તરફ, ઢોળાવની કઈ તરફ લાગશે, ઉપર તરફ લાગશે, એટલે કે દાખલા તરીકે અહીંયા આગળ આ રીતે ઢોળાવ હોય તો ઘર્ષણ બળ કઈ તરફ લાગે, ઉપર તરફ લાગે છે, અને આવા કિસ્સાની અંદર જો ટેન થીટા લેસ ધેન ઓર ઇક્વલ ટુ મ્યુ એસ, એટલે જે ઢોળાવ કોણના ટેન્જન્ટનું મૂલ્ય છે એ મ્યુ એસ સ્થિત ઘર્ષણાંક જેટલું અથવા એના કરતાં નાનું હોય તો, અને તો જ તમે એવા માર્ગ ઉપર કારને પાર્ક કરી શકો, નહીતર પાર્ક કરી શકો નહીં। તો આ રીતે ઓપ્ટિમમ ઝડપ નોંધી લેજો, આજે આપણે આટલા સુધી રાખીએ છીએ।